તારો વગર નાનાનો વકીલ ન બની જાવ અને કોરાટના દરવાજે જો ઊભી ન રહો અને મારા કેહુડાને કોરાટનો પગથિયું સડવા દઉં ને અને બેટા જો નિર્દોષ સાબિત ન કરી દઉં ને તેની દુનિયામાં મને મેળવીને મને ખાધેલું મને ખોટ લાગે. મારી મેલડી મોર બેઠી છે એ સાહેબ આ મારો ઘરવાળો મારી નાની દીકરી કે છે એની દુબળી દિશા તો તમે જોવો અને આ તમને એવું લાગે છે કે ચોરી કરે તા તો મારી મેલડી ભૂલી ગઈ બેટા છોડી દે મારા પહોળાને છોડી દે મારા કેહોડાને ભાઈ કડક શા મૂક્યા તમે એક વાત તમને કહું ને ભાઈ કડક શા મૂક્યા તો માઓ બીજા વગડાના વાળ એક પોતાની માને ચિંતા થાય અને એક મઢમાં બેઠીને એને ચિંતા થાય. હમણાં એના માં ઉભા થઈ શું નામ છે બેન નું લીલાબેન બહુ કઠણ સાથીના માણસ એનો દુઃખ બહુ જોયા એના છોકરાને સાના રાખવા આવ્યો બેટા સાના રજા મારા જીત્યા મારા રંજીત્યા આપણું તેદી કોઈ નતું તેદી આપણું કોઈ નતું અને અટાણે આપણું મારી દેવી સિવાય મારી મેલડી સિવાય કોઈ નથી મારી નાથ મારી સિંધુડી મારી મેલડી સિવાય મારા નારસિંગા વીર સિવાય અટાણે આપણું કોઈ નથી હો તેદી હાથમાં લાકડી 80 વર્ષની દોરડી બની અને કોરાટના દરવાજાને ઊભી રહી મારો કેહુડો નિર્દોષ છે એ નિર્દોષ સોનાઈ આવી મારી મેલડી કોરાટના પગથિયા સડી ગઈ મારી કોરાટ બની ગઈ મારી કોરાટના પગથિયા સડી ગઈ મારી નાથ થઈ ગયું લે મારા કેવું મારા નાનકા માનસિંગની દીવીની કીધી કરી દે હાલ ને ઢાકણ કુલાની જગ્યામાંથી મને લેવા હાલ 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 મને ઢાકણ કુલાની જગ્યામાંથી મને લેવા હાલ મને કીધી કરી દે તારી મારી વાત છે મારા જગત 52 હામી વાતું નથી મારા 52 હામી મારે વાતું નથી મારા હામતી એની દીવી ને મને 52 બતાવતો નહીં મને કેવું 52 બતાવતો નહીં તારી મારી વાત છે ઢાકણ કોનાની જગ્યામાંથી મુઠ્ઠી એ ધૂલ લઈને આવ્યા એટલે ઘાલ હું તારી ભેગી ભેગી હાલતી તો થઈ ખમ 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 કુકરીનો ગમકાર આગળ હાલી જાય અને વાહે કેવું ભાઈ અને પોતાની ઘરવાળી નાના નાના પહોળા બાકી કોઈ હતું નહીં બરોબર ગામના સીમાડા આવે ને એને ભયાનક મરી નાથ અપસોસન થયા મારી સિંધુડી ભયંકર અપશુકન થયા ફટતી માથે ઓળતો આવ્યો તારો હારો થાય તારો પણ શેષરી નાખ્યો ને
છેતરી નાખ્યો મને મને છેતરી નાખ્યો તારે આવું નહોતું કરવું તને મનાવે એવું કોઈ નહીં તારા દાદા હમ ત્યાં ના વ્યવહારની દીવી મનવા નાનકા માનસિકા નાયક સુરની બે માના ઉભામાં રોતા હતા બે માના ઉભામાં રોવે કોણ સાના રાખે અને આવી મારી સિંધોડી મારી બેટી મારો ભાર સંતો કે બેટા હું અસલ તારી ભેગી આવી સૌ અને જાસી માને બેઠી સૌ અહીંયા હું સીમાને બેઠી જાઉં હજી તારા બાવર ને કેમ ઓળખી લે સાહેબ ખીચડી ટીંગાડ્યો ખીચડાની ડાળીએ સપડી ધૂળી ટીંગાડી દીદી મને કેહુડા બેટા રોમા રોવા દે મારા જીત્યા મારે કેહોડા ને બહોડા રોવા એક ગયા તમારું ઝૂપડું મૂકી અને તમે રોટા મૂકી અને વેરા પકડાની માલમાં એકલા મૂકી જો મેરડે વહી જાવ ને તો વડનો લાખો બધી શેની માલમાં હળગી જાવ મારી નાક સો મહિના જેવી વાત જોઈ સો મહિના જેવી બાબુની વાત જોઈ સો મહિના જેવી વાત જોઈ કોઈ નો આવ્યું તો કેવું બાપા પણ એમ નામ દેવીજી કીધી કોઈ કરાય નહીં હો અમારા લીલાબેન બીમાર પડ્યા શરીરમાં બીમારી એવી લાગુ પડી લીલાબેન ને ઓહો બાપ જીવ જાય જીવ આવે જીવ જાય જીવ આવે મારા બાપ આવી અમારી દીકરીઓ મારી નાચની દીકરીઓ રોવે ને મારી મેલડી જાગે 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 મારી નાચ મારી મેલડી સુલેવા રોવે છે જેનો બાપ બીમાર હતો સાહેબ એના હાહુ છે ને સતાય એને સાની રાખે સાહેબ એનું રોણું કેવું છે અને આ દીકરી તો ક્લોય છે બેટા એના બાપના જોડીમાં નાખી નખડતા હતા ભયુના ઓરતાથી મરી નાચ ભયુના ઓરતાથી ઓરતો આવી ગયો પાંચમાંથી જ્યારે વિખોટો પડી ગયો ને માંથી વિખોટો પડી ગયો દીવી કાટું એક અલગ બની ગયો તો ઓળતો આવી ગયો કોઈ મને મારો ભયું માંથી હું વિખોટો પડી ગયો બની તારો થઈ હું પડ્યો રહ્યો તારો થઈ પડ્યો દુઃખ આવ્યું ને જો ભયું ના ઓરતા જેને જેને ઓરતા કરે એમના મારી નાય થઈ ગયા દેવી રાખીને ઉભું રહેવાય એમ કે દીકરા ઓરતો મૂકી દે દેવી નો થાવ હોય ને આ તો ભાઈ તો ઠીક છે પણ દીકરા મૂકવા પડે
જો દેવીનું થવું હોય પોતાના દીકરા હોય એને મૂકી દેવું પડે મારી દેવીનું થવું તો હગાને મૂકી દેવું પડે વાલા જાનવાને મૂકી દેવા પડે અને ઈ ટરતા મારી ના છેલ્લો સંબંધ કે પોતાની સ્ત્રી અડધો ઓમ કહેવાય જો દેવીના કામને નહોતી એને મૂકી દેવી પડે સાહેબ તો દેવી તમે એમ નામ દેવી નથી મળતી મરજી ઉઠાવવું પડે ફટ ભયુના ઓરતો આવી ગયો આય મને 100 માંથી વિખૂટો પડી ગયો મારા દાદા માનસિંહ દીદી શરીરમાં ભયાનક બીમારી આવી કે આંસુ આવી ગયો પેરેલિસનો જોલીમાં નાખી રખડતા હતા તો આવી દીકરીઓ કોઈ હોય ને અને નાના નાના છોકરા ભાઈ ઓલો છોકરો કેમ રોવે છે બાપા બનવા બેઠી મને મેલડી ડોક્ટર ને બધા બોટાદ જાય રાજકોટ જાય પરવાળા જાય મારા બાપ ને કોઈ ખાજો કરો ને મારો બાપ કદાચ ખાટા પાય છે મારી નાત તોય મેં જોલીમાં નાખીને ઓલા સર્વર ભણે અમે 68 તીરથ કરાવીશું પણ મારા જીત્યા મારા જીત્યા તમે ભયું નો ભાવ રાખો સાહેબ એના 8 છોકરા આ ગરીબ ને હુડાવ 8 અડાને બાપ ને વીંટી બેઠા છે નદી ભાયું નથી કાકા અમારું જગતમાં કોઈ નહીં મારો બાપ વહી જાય ને કાલ દુનિયા ઠોકર મારશે તે જોલીમાં નાખીને ખડતા હતા કે હુડા મારા નાનકા માનસિક દેવીની વિધિ કરી દે અને ઓરતા મૂકી દે તો ધરતી માત્ર હકાવું નહીં તારા મખે જો અમર પિયાલો ન પીવું તો જગતમાં મારી મેરડીના પિયાલા ખોટ લાગી જાય તારા મનના ઓરતા જો ટીમલીની જગ્યામાં પૂરા ન કરું ને તેની દુનિયાની માગવા મને નાનકા માનસિંગાની દેવીના ખાધું ખોટું હવે માન કરી બાપને હાથો કર્યો આ ધરતી માતા કયો દેવી મારી મેરડી વાતો દિન તો છોડાયો હજુ દેવી તો ખીચડે બેઠી હતી 100 મહિના વાત તો એની ગતિ તો મળીને અધૂરી હતી અમાર માનસિક બાબા વખતમાં અધૂરી પડી હતી સહી ભેગા મળી જતી મુઠ્ઠી કણુકો દીધો ને તો અમુક નો કણુકો ખાધો તો અમુક નો નો ખાધો સાહેબ પણ ગરીબ હોય ને તાંદરિયાની ભાજી હોય ને એનો કણુકો મારી મેરડી પેલા ખાઈ જાય ગરીબ નો કણુકો મારી મેરડીને મામા કાળી મજૂરી કરી વેરાન વગડામાં હાથિયું ઉડીન દાડિયું કરીને કણું કોઈ આપે ઈ મારી મેલડીને ઉગે મારી ના ઈ મારી મેલડીને મારી સિંદોડીને બહુ વાલો લાગે કણું કો ખાઈ ગઈ વાત અધૂરી રહી ગઈ
તેને ઓરતો આવી ગયો ઓહો મળી મારા કેમ એમ તમારા બાપ દીકરા ઓરતા કરાય એના ઓરતા કરાય ભાઈનો ભાવ રાખીને એના ઓરતા કરાય બાકી જગતના ઓરતા ન કરે મૂકી દેવાય મારી જો દેવીઓ થવું હોય તો અગર ભાઈના ઓરતા કરી લેવાય અગર માણાનું થઈ જવાય દેવીનું ન થવાય અમે તો કહી શીખ ભાઈ પણ કોઈ દુનિયામાં એવું નથી સાહેબ જેનો ઓરતો ન આવે ભાઈ સુલેવા લીલી હોજો લીમડી શીતળ હોજો સાય બંધે હોજો મોરણી તો તોય પોતાની ભાઈ કદાક્ષ રાણા રાઠોડનો જગપેર થઈ જાય ને તો એનો ઓરતો આવે આવે ને આવે તો ઠોકરું ખાવી પડે મનના જગતની ઠોકરું ખાવી પડે ઓરતા આવેલા દુઃખ સહન કરવાની તૈયારી રાખી લેવાય મરેલા મરદાય થઈ જાય એક પછી એક નનામી નીકળવા મળે પણ દેવીની કીધી કરો ને તો કોઈ દી દેવી શેષે નહીં જો માન કરીને હાથો કર્યો પછી કોઈ દેવીની કીધી નો થઈ ખીજડે બેઠી તા પોતાની ઘરવાળી અમારી લીલા બીમાર પડ્યા એના તો છેલ્લા શ્વાસ હતા જેથીની જગ્યામાં દાખલ કર્યા છેલ્લા શ્વાસ હતા મારી નાથના છેલ્લા હે શ્વાસ હતા મારી નાથ એના છેલ્લા હે શ્વાસ હતા ડોક્ટર ના પાડી દીધી કે કેસ નહીં બસે એ છોકરા માંથી કેવી હાલત છે મળી એક તો મારો બાપ એક તો મારો બાપ ગરીબ ઘરમાં પૈસા નહીં દવા લેવાના મારી મેલડી મારા ઘરમાં પૈસા નહીં મારા ઘરમાં પૈસા નહીં દવા લેવાના અરડાળ તો આ કરવા બેઠી સાહેબ જેની જનેતા વહી જાય ને મોતે નારીઓ માનીઓ જમ જડાપા ખાય જેને સોરુની ચિંતા થાય અને કેમ વિરહીએ કાગળ જીથરીના દવાખાનામાં અમારે લીલાબેન ભલામણ કરવા મળતી છે લેવો બસડા હામતા હતા મારા નાના નાના છોકરાનું શું થાય મારી મેલડી મારી સિંધુડી મારા નાના નાના છોકરાનું શું થાય મારી દીકરીનું શું થાય જગતના હારો ટેમ આવશે ને હારો વાર આવશે ને એનો માં સાંભળશે આદે માથે નો ટેવા છે બધાના છોકરા ઢેબરા ખાતા છે મારા છોકરા મામા કરી બેટા ઉભા રહી જાય પણ લે કે હુલા તારી સિંધુની મેલડી ને એક વાર ટપોરો તો માજ કે હુલા કરી લીધા ઓરતા કરી લે છે તો ઓરતો મૂકી દેતો હોય તો જીથીના દવાખાના પગથિયા નો સડી જાવ ને અને મેલડી જો મરેલા મળતા બેઠા ન કરો ને તેની દુનિયામાં મને મેલડીને ખોઈ લાગે બાપ પગે લાગી લો તમારા બાપના જે આજે છોકરા છે
કીધું ગોગોળા કેहुડા મને કીધી કીધે હાલ હાલ મને ખીચડે થી લઈ આય અધૂરી બોલી પૂરી કરી દે અને દુનિયામાં દીકરા હાંભળ सबसे धूल लिए ने पिल्लो मार तो पिल्ला ने जाके बावा दो ने तने મને સિંદૂરી પર મેં ને ખોઈ ગઈ મારા એટલે કે દુખ હોય માથે દુખ જ હોય સુખ હોય એની માથે સુખ જ હોય આ વાત કરવા હાટો થઈ આ દુખની વાત ભાઈ અમારા ધંધુકા વાળા મારી માં વિહળે અરજાતી પાંચ પૂર્વે સાહેબ હવાશે નો હાયરો બાંધ્યો એ મારી નાયતની દીકરી એટલી રોતી હતી મન કે ભાઈ જે કઈ ખર્ચો થાય ને કાલે મજૂરી કરું દારૂ કરવા વહી જાય છે હાથી ઉડવા વહી જાય છે પણ મારી દેવીની મારી એકવાર વાત કરાવી છું બેટા રવાદા વોરતા ઘરમાં રવાદા જો હિસાબ જવા દઉં ને આનો વળતર તને ન સૂકવી દઉં ને અને તે મારું પૂન પાલ્યું છે મારી સિંદૂરી મારી મેરડીનું પૂન પાલ્યું છે ને તો મારી હાટો થઈને રોસ ને તને દુનિયામાં તને આહોડું પડવા દઉં ને તે મને નામ કા માનસી કે દેવ મને ખોટ લાગી જાય બાબા બેટા મારું પૂન પાલ્યું છે મારી હાટો ભક્તિ કરી છે અને મેરડી તારી ભક્તિ જો ઓઠલ જવા દઉં ને તેની દુનિયામાં મારી સિંદૂરી મારી મેરડીનું ખાતું